ख्याल से दर एक ने आमिर ओके तो क्षेत्रफल मेरे वो गेम चैप्टर पायु अने परिमिति। ओके तो क्षेत्रफल ની સામાન્ય માહિતી આપું છું કે ક્ષેત્રફળ એટલે શું કોઈ મને કહે છે નીચે સમજાવ્યું કે ક્ષેત્રફળ એટલે શું કોઈને ખ્યાલ છે તમે પરિમિતિ અને ક્ષેત્રફળ બંને સમજી ગયા છો મારે આજે ક્ષેત્રફળ શીખડાવવું છે ક્ષેત્રફળ એટલે શું કોઈને ખ્યાલ નથી જો ભાઈ ક્ષેત્રફળ એટલે શું ચલો વાંચો તો રોલ નંબર 83 વાંચો તો બેટા ક્ષેત્રફળ ક્ષેત્રફળની સામાન્ય માહિતી। ક્ષેત્રફળ આવૃત્તિ સપાટી પર લોકેલી જગ્યા નું માપ એટલે ક્ષેત્રફળ। ઓકે આવૃત્તિની સપાટી પર રોકેલી જગ્યાનું માપ એટલે ક્ષેત્રફળનું માપ વાંચું। હા સૌપ્રથમ આ વૃત્તની આખેલ આલેખ પત્ર પર મૂકવામાં આવે છે। સૌપ્રથમ આવૃત્તિને આલેખ પત્ર પર મૂકવામાં આવે છે બરાબર આલેખ પત્ર પર રાખેલા આકૃતિ પરથી લખી કરવું કેટલાક આંક કેટલાક અડધાથી વધારે એટલે શું આવૃત્તિની સપાટી પર રોકેલી જગ્યાનું માપ એટલે ક્ષેત્રફળનું માપ બરાબર સમજાવ્યું એ ઓકે એટલે કે ક્ષેત્રફળ એટલે અંદરનું માપ તમે આ શીખડાયું હશે પરિમિતિ એટલે શું કોઈ મને કહે છે ક્ષેત્રફળ એટલે કે જેટલી જગ્યા રોકેલી હોય એટલું માપ તો પરિમિતિ એટલે શું કોઈને આઈડિયા છે કઈ તમે ભણી ગયા છો મિસે સમજાવ્યું છે પરિમિતિ એટલે બહારનો ભાગ। હા જો આ સમજાવો ઓકે અત્યારનો લખાવતા બરાબર નંબર હવે મને છેલ્લે જોઈન્ટ થઈ ગયા છે છેલ્લે લખાવશે હવે અહીંયા ધ્યાન આ તમારી સ્કૂલ છે સપોઝ સમજી લ્યો તો જો હું બાર ની સાઈડ આ કામ કરું ને તો એને શું કહેવાય બાર ની સાઈડ કામ કરું તો એને શું કહેવાય મને કહો તો પરિમિતિ। ઓકે આ સ્કૂલ ની અંદર આયા મે અહીંયા અંદર ગ્રાઉન્ડ છે આ એની અંદર બ્લોક નાખવા છે બરાબર આ રીતે બ્લોક નાખવા છે તો એને શું કહેવાય એને શું કહેવાય ક્ષેત્રફળ। ઓકે જ્યારે અંદર કામ થાય એટલે ક્ષેત્રફળ અને બહાર કામ થાય એટલે પરિમિતિ ઓકે તો ક્ષેત્રફળના મને ઉદાહરણ આપો તો અમુક ક્ષેત્રફળના મને એક્ઝામ્પલ આપો પછી હું આગળ સમજાવું ક્ષેત્રફળના એક્ઝામ્પલ મેં કેમ આપ્યું કે મારે સ્કૂલની અંદર બ્લોક નું કામ કરવું છે બરાબર નાખવા છે તો ક્ષેત્રફળ કહેવાય મોકલશો ને કેમાં પીડીએફ માં
અમારો જે ફિફ્થ બોયઝ નું છે ને એમાં હું તો સમજાવું છું મિસ મોકલાય છે તમને હું સમજાવી દઉં છું તમને મિસ પછી મોકલશે બરાબર તમારી પાસે છે જ તે કોઈને એક્ઝામ્પલ નથી આવડતા તમારું ઘર છે સપોઝ તમારા ઘરની અંદર લાદીને ખાવી છે તો એને ક્ષેત્રફળ કહેવાય કોઈ પણ કામ અંદર થાય ત્યારે એ ક્ષેત્રફળ કહેવાય બરાબર ઓકે તો અહીંયા ધ્યાન જો ત્રીજો પોઈન્ટ વાંચું છું આલેખ પત્ર પર રાખેલ આકૃતિ પરથી નક્કી કરવું કેટલા આખા કેટલા અડધાથી વધારે અને કેટલા અડધાથી ઓછા ખાના રોકાયેલ છે બરાબર એટલે કેટલા ખાના અડધા છે કેટલા અડધાથી વધારે છે અને કેટલા અડધાથી ઓછા છે આ ખાના વિશે સમજાવ્યું તમને શીખડાવેલું છે ને આ તમે શીખી ગયા છો ખાનાની ગણતરી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત જો અહીંયા ધ્યાન ખાના ગણવા હોય ને ત્યારે અમુક બાબત આપણે ધ્યાનમાં હોવી જોઈએ શું અડધાથી વધારે હોય ત્યારે આખું ખાનું ગણવું કેવું ખાનું ગણવું તમે શીખી ગયા ને ખાના ગણતા હતા આ રીતે ખાનું બોક્સ આપ્યા હતા તમે આલેખ પત્ર માં આ રીતે બોક્સ હોય અને આકૃતિ હોય ખાના હોય તમને આ ખાનું આમ કીધું હોય કે આટલું છે બરાબર અડધાથી વધારે છે તમે એ ખાનું આખું ગણતા હતા એવું મિસે સમજાયું તમને હા કે ના એવું મિસે સમજાયું છે ઓકે હા અડધાથી વધારે હોય ત્યારે આખું ખાનું ગણવું બે અડધા ખાના ભેગા થાય ત્યારે શું બને છે મિસ એક આખું ખાનું ઓકે પછી અડધાથી નીચે હોય ત્યારે ખાનું અડધાથી નીચે તે ખાનાની ગણતરીમાં લેવું નહીં ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખવાની ખાનાની ગણતરી કરતી વખતે બરાબર ખાનું અડધાથી વધારે હોય ત્યારે આખું ખાનું ગણવું બે અડધા ખાના ભેગા થાય ત્યારે એક ખાનું બને સમજાણો અડધાથી નીચે હોય ત્યારે તે ખાનાની ગણતરીમાં લેવું નહીં ઓકે જો અહીંયા ધ્યાન હવે જો આકૃતિ છે એ બી સી અને ડી બરાબર તો અહીંયા જો હવે મારે પેલા એ માં ખાના ગણવા છે તો કઈ રીતે ગણું તમને ખાના ગણતા આવડે છે આ રિવિઝન છે તમારું બરાબર ને ચલો એના ખાના કોણ ગણશે હા બોલો એટલે ચાર ચો સેમી ક્ષેત્રફળ હોય એટલે ચો શબ્દ લાગે આ તમને ખ્યાલ છે બરાબર ને શીખી ગયા છો તો આકૃતિ બી જો આકૃતિ બી જેટલા આખા ખાના હા બોલો મિસ 10 ખાના ઓકે 10 ખાના જો આખા ખાના ને આખા આખા ને બે અડધા અડધા હા આ જે અડધા ખાના ને 9 ને 10 ઓકે જે અડધા ખાના છે એને આખું ખાનું ગણી રાખવાનું છે બે અડધા એટલે એક આખું અહીંયા એક થઈ ગયું અહીંયા એક થઈ ગયું એટલે ટોટલ બે ખાના થઈ ગયા અને પછી 8 ખાના છે 8 ને 2 10 ઓકે એટલે 10 જો સેમી ઓકે હવે રોલ નંબર 66 મને કહે છે સી માં કેટલા ખાના છે ચલો રોલ નંબર 66 ચલો બેટા છે પ્રેઝન્ટ રોલ નંબર 70 ચલો હેલો હા બોલો સી માં કેટલા ખાના છે કાઉન્ટ કરો તો ચલો સી હા પેલા અહીંયાથી 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 તો અહીંયા શું આવશે 12 6 સેમી ઓકે
ચલો એના પછી રોલ નંબર 52 મને કહેશે આ ડી આકૃતિમાં કેટલા ખાના છે. જે આખા ખાના છે તે રાઈટ કરવાનું છે, અડધા ખાના છે તે આપણે ચોકડીની નિશાની કરશે. બીજી એક કરવા બીજી ગયા. અહીંયા જો અહીંયા છે ને આ અડધું ખાનું છે, અહીંયા બંને ચોકડી નિશાન. હવે મિસ અહીંયા એક કરો. પછી મિસ પછી મિસ પછી મિશાની બાજુ સાચું કરો. મિસ પછી ચોકડી મારો મિસ નીચે ને ઉપર. વેરી ગુડ. પછી પછી મિસ સાચું સરે મિસ સાચું કરો. સાચું બે ત્રણ ચાર પાંચ છ સાત ચાર અડધા ભેગા કર્યા એટલે ચાર આખા થઈ ગયા, આઠ અડધા ભેગા કર્યા એટલે બરાબર. હા મિસ, બાર આયા. બાર જો સેમી સેમી. જો હવે તમારે કામ કરવાનું છે, તમને ખાનાની ગણતરી આવડી ગઈ છે બરાબર, તો આલેખ પત્ર પર વિવિધ ટપાલ ટિકિટો મૂકેલી છે, તે પરથી દરેક ટિકિટની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે. આલેખ પત્રમાં દરેક ખાનાનું માપ 1 સેમી + 1 સેમી છે, દરેક ખાનું 1 સેમીનું છે. શું તમે સમજાવું પરિમિતિ? પરિમિતિ એટલે શું? તમારે બંને શોધવાનું છે પરિમિતિ અને ક્ષેત્રફળ બરાબર છે. જો પહેલી ટિકિટ છે એમાં તમને પરિમિતિ સમજાવો, પરિમિતિ કઈ રીતે શોધશો? તો પરિમિતિ એટલે બાર ના ખાના, આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. અહીં કેટલા આવશે? 16. બોલો પરિમિતિ એટલે 16 સેમી. પરિમિતિમાં તમે જો શબ્દ નથી લગાડી શકતા કારણ કે ક્ષેત્રફળમાં જ લાગે છે. સમજાણું તમને કઈ રીતે ગણતરી કરવાની છે? કોર્નર પરના બંને ખાના આવી જવા જોઈએ આ રીતે. આવડે છે ને તમને પરિમિતિ શોધતા દરેકને? આ રિવિઝન છે. પરિમિતિ આવડે છે ને બોયસ? ઓકે, તો આ રીતે પરિમિતિ શોધવાની છે બરાબર. બે શોધવાનું છે તમારે, પરિમિતિ અને ક્ષેત્રફળ. હવે આનું ક્ષેત્રફળ શોધું છું. જો આની પરિમિતિ શું આવી હતી? 16 સેમી. એનું ક્ષેત્રફળ એટલે અંદર ના ખાના ગણવાના છે. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. તો અહીંયા લખવાનું છે 15 6 સેમી. આ ક્ષેત્રફળ છે એટલા માટે. સમજાઈ ગયું હવે આ? હા કે ના? હા કે ના બોયસ? કરી શકશો ને આ બધાની પરિમિતિ? ઓકે, તો આ બધાની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. ચલો ટિકિટ એ નું, બી નું, સી નું, ડી નું, ઈ નું ને એફ નું બધા પોતાની નોટબુકમાં લખશે પરિમિતિ અને ક્ષેત્રફળ. કેટલું બધાને આવે છે પછી હું છેલ્લે આન્સર કહીશ. આના તમારું રિવિઝન છે, હો તમારે જ કામ કરવાનું છે, મિસને નથી કરવાનું. હા બોલો. તારો અવાજ જ ન સંભળાતો. મિસ તમે જે કરાયું ને પેલું ઓનું ને કાઈ પેલું કરાવ્યું? હા પેલું
તારો અવાજમાં સંભળાતું નથી, હું શું કરું? તું કેવા શું માંગે છે? મને સંભળાતું નથી કાઈ. ટિકિટ છે ને ઈ. તો શું ટિકિટ છે ઈ? લાગે સર અવાજ જ નથી ક્લિયર સંભળાતો. ઓકે અત્યારે સંભળાવું. હવે અહિયાં અહિયાં પરિમિતિ એટલે બહાર ના ખાના ગણવાના, ક્ષેત્રફળ એટલે અંદર ના ખાના. જો મેં લાઇનિંગ કરી છે બાર ના ખાનામાં, જો કાઉન્ટ કરતું 1 2 3 4 5 અમારા ખાના બધા લાઇનિંગ કરી છે ને એ પરિમિતિ વાળા છે. આ મેં લાઇનિંગ કરી છે એટલે બાર ના ખાના, બાર ના ખાના એટલે પરિમિતિ. આ 1 2 3 4 5 આ એક ખાનું 2 વાર આવશે. જો કોર્નરનું 5 6 7 8 પછી 9 10 11 12 13 14 15 અને 16. તો પરિમિતિ કેટલી આવી? 16 સેમી. તને સમજાણું હવે બેટા? સમજાણું પરિમિતિ? ઓકે, તારે લખવાનું છે પરિમિતિ બરાબર. એ લખીને લખવાનું. એની પરિમિતિ કેટલી છે? તો એની પરિમિતિ બરાબર 16 સેમી. હવે જો ક્ષેત્રફળ બે શોધવાનું છે. ક્ષેત્રફળ એટલે શું? તો અંદર ના ખાના. 1 2 3 4 5 ક્ષેત્રફળ એટલે અંદર ના ખાના. 6 7 8 9 10 11 12 13 14 અને 15. પણ ક્ષેત્રફળમાં લખવાનું છે 15 6 સેમી. પરિમિતિમાં તમે ખાલી સેમી લખી શકો, પણ ક્ષેત્રફળમાં જો પરિમિતિ શોધો અને ક્ષેત્રફળ શોધો. હવે કોઈ સમજાતું ન એવું છે કોઈ આમાંથી? તો મને કયો એટલે સમજાવી દો એને, એટલે એને આપણે બધું ગણતા. પરિમિતિ એટલે બહાર નું અને ક્ષેત્રફળ એટલે અંદર ના ખાના. ક્લિયર? કાઈ સાવ ઈઝી જ છે, કાઈ ન થાય. પેલા ધોરણ ના છોકરા ને શીખડાવી દે તો એને આવડે. બોલો, એટલું ઈઝી છે. ઓકે, તો હવે અહીંયા ધ્યાન. રોલ નંબર 70 મને બી નું કામ કરાવશે. રોલ નંબર 70. હેલો મિસ. હા ચલો, બાર ના ખાના કાઉન્ટ કરવાના છે. બાર ના ખાના કેટલા છે? ચલો મારી સાથે કાઉન્ટ કરજે. તારે કેટલું આવ્યું પેલા મને કે? તારો આન્સર શું આવ્યો? પરિમિતિ નો આન્સર શું આવ્યો? ક્ષેત્રફળ નથી કેતા, મીન્સ પરિમિતિ કહે છે. પરિમિતિ અને 16 આવ્યો બરાબર. હવે આપણે બધા કાઉન્ટ કરશી. 70 નંબર કાઉન્ટ કરજે મારી સાથે. 1 પછી 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. પરિમિતિ 18 આવે છે, 16 નથી આવતી પેલા બીજામાં.
તો 18 સેમી, બરાબર. હવે ત્યાં આપણે ક્ષેત્રફળ નું કામ કરીએ. ચલો, ક્ષેત્રફળ એટલે શું? ક્ષેત્રફળ એટલે શું? અંદરના ભાગના ખાના ગણો. ઓકે, અંદરના ખાના ગણવાના છે. ચલો કરો કાઉન્ટ. ચલો કરો ખાના અંદરના કાઉન્ટ. મારી વાળી નથી આવી બેટા. આવશે, જેને પૂછ્યું એ મને આન્સર આપશે. વચ્ચેથી કોઈ નહીં બોલે. 17. બે, ત્રણ, ચાર, પાંચ. ઓકે, જો હવે બધા ખાના ગણવાના બેઠો હોય તો આમ કરે, 1, 2, 3, 4, 5. પાંચમી લાઈનમાં 4, એટલે 5 4 20. ચાર એવા 5 ગણવાના છે. 4 5 કેટલા થાય? 20. આ 5 છે. જો 1, 2, 3, 4, 5 અને બધા ગણો તો 20 જ આવશે. એમ કાઉન્ટ ના કરવું હોય તો તમે ખાના ગણ નાખ્યા. 4 છે, એવી કેટલી લાઈન છે? 5 ટોટલ. 5 6 કેટલા થાય? 20. એમય કરી શકાય. 1 2 3 4, અથવા 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આવી ગયું 20. બધા ખાના ના ગણવા હોય તો પેલા ખાના ગણાઈ ગયા. એવી કેટલી લાઈન છે ટોટલ 1 સેમી વાળી? તો એ 5 લાઈન છે. 5 6 કેટલા થાય? તો 20. ડાયરેક્ટ કરી શકાય. ક્ષેત્રફળમાં તો સાવ ઈઝી છે. આ રીતે કરવું કાઉન્ટ, અથવા તમે ગણો છો તેમ પછી ખાના ગણી રાખજો કેટલા થાય એમ ટોટલ, બરાબર છે. તો બીજામાં ક્ષેત્રફળ આવશે 20 6 સેમી. ક્લિયર? સમજાઈ ગયું? સમજાઈ ગયું બોઈઝા? જો ટિકિટ એની પરિમિતિ કેટલી આવી? 16 સેમી. ટિકિટ એની પરિમિતિ બરાબર 16 સેમી આવું લખવાનું છે. ટિકિટ બી ની પરિમિતિ બરાબર 18 સેમી. પછી આવી રીતે લખવાનું, ટિકિટ એનું ક્ષેત્રફળ બરાબર 15 6 સેમી, ટિકિટ બી નું ક્ષેત્રફળ બરાબર 20 6 સેમી. આવી રીતે લખજો. સમજાણું? તો પેલા આપણે બધાની પરિમિતિ લખી નાખશી આ રીતે, અને પછી બધાનું ક્ષેત્રફળ લખશી, બરાબર છે. ઓકે, ચલો. હવે સી નું કામ મને કોણ કરાવશે? સી નું કામ મને કોણ કરાવશે? થાય 63 નંબર. ચલો, 63 નંબર. તારે પરિમિતિ કેટલી આવી? કેની સી ની પરિમિતિ કેટલી આવી બેટા? 9. ઓકે, તો હવે આપણે કાઉન્ટ કરી. પરિમિતિ હો, ક્ષેત્રફળ નથી કેતા મિસ. હા મિસ, પરિમિતિ. 1 2 3 4 5 6. એ મિસ સોરી, બોલ. હા મિસ, પહેલા કીધું તને પરિમિતિ કે છે. ચાલ કર કાઉન્ટ અને આન્સર. 12. ઓકે, હવે હું કાઉન્ટ કરું છું. તારું માઇક બંધ કરી દે, ડબલ અવાજ આવે. ચાલુ કરે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. જો ભાઈ, હવે સાચું અને હવે ક્ષેત્રફળ કેટલું આવે? ક્ષેત્રફળ 6. 6 છે. જો હરખું કાઉન્ટ કરો, ક્ષેત્રફળ વચ્ચે ના ખાના 9 આવે. 9. હા, ક્ષેત્રફળ 9. હા, ઓકે. તો 9 6 સેમી એ રીતે લખવાનું છે. ઓકે, ચલો. હવે ડી નું કામ કરશે રોલ નંબર 52. ડી નું કામ કરશે 52. તાર પરિમિતિ કેટલી આવી બેટા? પરિમિતિ કેટલી આવી તાર ડી ના? અમીશ, તારી પરિમિતિ તે કેટલી આવી? મારી પરિમિતિ ડી માં પરિમિતિ કેટલી આવી? આ ડી છે ને ટિકિટ, ડી ની પરિમિતિ કેટલી આવી તારે? કેટલી આવી છે? તે કામ કર્યું છે આનું? હા મી, ચાલુ ઓલું ઉમેશ તમે કીધું તું ઈજ ને, પરિમિતિ અને ક્ષેત્રફળ. હા, આ ડી છે એની પરિમિતિ કેટલી છે? મારી 15 આવી મીસ.
ઓકે, અને બીજા કોઈ કેસે મને એની કેટલી આવી છે પરિમિતિ? જો અહીંયા ત્યાં ટેલી કરી, સાચો છે ભાઈ 15 નું? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ભાઈ તું તો રોંગ છો. હા, કેટલી આવી, કેટલી આવી અહિયાં પરિમિતિ? 20. હા, 20 સેમી આવી. અને તું તો મને કેતો તો કેટલી કીધી તું એ મને? હા, 15. તો એ રોંગ છે ને ભાઈ, તમે શોધ્યું જ નથી. અહીંયા જેટલા છે ને એને આ પરિમિતિ શોધી જ નહોતી, નકર એને આન્સર આવી ગયો. ચલો, આનું ક્ષેત્રફળ મને કયો કેટલું છે? ક્ષેત્રફળ એટલે ટિકિટ ની અંદર નો એરિયા ને, અંદર નો ભાગ. ચલો, કયો મને? કોને શોધાઈ ગયું છે આ ડી નું ક્ષેત્રફળ? કેટલી લાઈન છે? 3. તો 7 3 21. અથવા તમે ઉભું ગણો તો 3 ગણીને ઉભું. 3 ની કેટલી લાઈન છે? 7. 3 7 21. એમ બી ગણી શકાય ને આમય ગણી શકાય. બધા શોધવાના ના રે. એટલે 7 3 21 આ રીતે આવશે. સમજાઈ ગયું બેટા દરેક ને? ઓકે, હવે ઈનું કોને શોધ્યું છે? ચલો, ઈનું ઈનું ક્ષેત્રફળ ને પરિમિતિ 77. બોલો. હા બોલો. 77 નંબર પરિમિતિ કેટલી આવી બેટા તારે? ચલ કાઉન્ટ કરજે. હો, તારે 16 આવી ને તું કાઉન્ટ કરજે. ચાલ, મારી સાથે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 પરિમિતિ એટલે મિસે સ્પષ્ટ કીધું છે કે 12 નો ભાગ. તો અંદર ના ખાના પરિમિતિ માં ક્યાંથી મિસ ગણાવે? મિસે જે ગણાવ્યું ને એ ક્ષેત્રફળ ગણાવ્યું હતું. અંદરના ખાના તમે જયારે કાઉન્ટ કરો તો એને ક્ષેત્રફળ કહેવાય. મેં બે કામ તમને કરાવ્યું હતું. તમે પરિમિતિ કામ કર્યું તો બહારના ખાના. હવે જો અંદરના ખાને તારે ગણવાના છે તો એ ક્ષેત્રફળ આવશે. 1 2 3 4. 4 ની કેટલી લાઈન છે? 3 આડી. 4 3 12. એટલે ટોટલ ખાના આવશે 12. 8 9 10 11 12. આને કહેવાય ક્ષેત્રફળ. અંદર કામ કરો છો તો ક્ષેત્રફળ. તો આપણે બે શોધવાનું વિશે સમજાયું કે તમે બે શોધો, પરિમિતિ અને ક્ષેત્રફળ. મેં બે અલગ અલગ લખ્યું હતું બેટા. હવે ભૂલ ના થવી જોઈએ. હો, પરિમિતિ એટલે આ એરિયા ગણવાનો છે, 12 નો પાર્ટ, આ 12 નો ભાગ. આમ આ કોર્નર ના ખાના 2 વાર આવશે. જો તમે જોયું હોય ને તો ઉભામાં ગણતરી કરવાની છે, તમે જયારે આડી રીતે ગણો ત્યારે આડી રીતે આ નીચે ગણતરી કરવાની છે. આ કોર્નર ના ખાનામાં બધામાં 2 વાર રિપીટ થશે. એ ભૂલ ન કરતા. હા, એટલે ગણતરીમાં આ રીતે લખવાના છે, અહીંયા લ્યો ત્યારે, પછી આમ આવો ત્યારે લખવાનું. સમજાણું તમને? હવે પરિમિતિ એટલે શું? તો 12 ના ખાના. ક્ષેત્રફળ એટલે શું? તો અંદર ના ખાના. પરિમિતિ એટલે 12 નો ભાગ, ક્ષેત્રફળ એટલે અંદર નો ભાગ. આ વસ્તુ ક્લિયર ન હોય તો તમને આવડશે જ નહીં. આ વસ્તુ તમારા માઇન્ડમાં ક્લિયર હોવી જોઈએ. ઓકે, એફ માં જોવો. ચલો, એફ માં એફ નું કામ કોણ કરાવશે મને? હું શું કરાવું? હા બોલો. કેટલા આવી તાર પરિમિતિ? પરિમિતિ 18 આવી મને.
ઓકે, જો આપણે કાઉન્ટ કરીએ બરાબર, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. અરે વાહ ભાઈ, વેરી ગુડ. 6 ને 18 આ રીતે આવી. હો, એ સાચો છે ભાઈ, એને 18 પરિમિતિ આવી. તો સાત ક્ષેત્રફળ કેટલું આવ્યું બેટા એનું? મિસ 20. ઓકે, જો અમે આ રીતે કહ્યું 1 2 3 4, 4 ની કેટલી લાઈન છે? 1 1 2 3 4 5, 5 24. ડાયરેક્ટ કરી શકો બધા, ખરા લાગવા હોય તો. વેરી ગુડ. જો આ રીતે તમારે લખવાનું છે, તમને એવું કે ટિકિટ એની પરિમિતિ, તમે બધા આ રીતે લખ્યું ને, મેં છે ખાલી આઈડિયા આપ્યા હતા કે 16 સેમી. ટિકિટ બી ની પરિમિતિ 18 સેમી. ટિકિટ સી ની પરિમિતિ 12 સેમી. ટિકિટ ડી ની પરિમિતિ 18 સેમી. ટિકિટ ઈ ની પરિમિતિ 24 સેમી. ટિકિટ એફ ની પરિમિતિ 18 સેમી. આ બધાને આવી જાય છે આન્સર? હા મિસ, આવી જાય છે. ઓકે, તો એવી જ રીતે ક્ષેત્રફળ. જો ભાઈ, ટિકિટ એ નું ક્ષેત્રફળ તમે બધાએ લખી નાખ્યું ને તમારી બુક્સ માં શોધીને, 15 16 સેમી. ટિકિટ બી નું ક્ષેત્રફળ તો 20 16 સેમી. ટિકિટ સી નું ક્ષેત્રફળ 9 16 સેમી. ટિકિટ ડી નું ક્ષેત્રફળ 21 16 સેમી. અને ટિકિટ ઈ નું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 12 16 સેમી. અને ટિકિટ એફ નું ક્ષેત્રફળ 20 16 સેમી. બરાબર. ઓકે, તો આ રીતે પરિમિતિ એટલે શું બેટા મને કહો તો? પરિમિતિ એટલે શું થયું બેટા તમે? પરિમિતિ એટલે બહાર નું કામ કરવાનું ને ક્ષેત્રફળ એટલે અંદર નું કામ. વેરી ગુડ. જો હવે તમને એક્ઝામ માં પૂછે તો તમને આવડે પરિમિતિ અને ક્ષેત્રફળ. ઓકે, તો અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છે. તમને મજા આવી? સમજાઈ ગઈ બધાને? સમજાઈ ગયું ને?